જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજના લેક્ચરની અંદર આપણે આ ચોથો લેક્ચર છે. આમ તો આપણો ચોથા લેક્ચરની અંદર આપણે ભૌતિક જ્ઞાન શરૂ કરતા પહેલાંનું ગણિત એનો આ છે ત્રિકોણમિતીય વિધેયોવાળો જે ભાગ છે એ બને એટલો પૂરો કરી દેવો છે. લગભગ તો પૂરો જ છે. થોડાક ઉદાહરણ છે એ તમે તમારી રીતે કરજો. હું પણ તમને બની શકશે તો એકાદો લેક્ચર લઈને સમજાવીશ, પણ ખાસ અત્યારે થિયરી ઉપર ધ્યાન આપજો. ખાસ બેઝિક સૂત્રો છે એના ઉપર ધ્યાન આપજો. હવે આપણે ત્રિકોણમિતીય વિધેયના અમુક ખૂણાઓ માટે મૂલ્યો છે એ ધોરણ 10 ની અંદર જોઈ ગયા છે અને એ જ અહીંયા ફરી રિવિઝન કરવાનું છે. તો રિવિઝન કરીએ તો આપણને ખબર જ છે સાઇન, કોસ અને ટેન. આપણે બેઝિક સાઇન, કોસ અને ટેન છે એના તો આપણે ખૂણાઓ માટે મૂલ્ય જોશું. હવે 30, 45, 60 અને 90 આટલા માટે તો આપણે જાણીએ છીએ, આપણને આરામથી ખબર જ છે. 0 અંશ માટે તો હવે કંઈ કહેવાનું છે નહીં. તો 30, 45, 60 અને 90 અંશ એના આપણે મૂલ્ય આરામથી લખી શકશું, કારણ કે આપણને ધોરણ 10 નું યાદ હશે. અને જો ન હોય તો અહીંયા ધ્યાન આપજો એટલે સમજાઈ જશે. 37 અંશ અને 53 અંશ મેં એટલા માટે લીધા છે કે ફિઝિક્સની અંદર આ બંને ખૂણાઓ પણ આવે છે અને એના મૂલ્ય મેળવવા કાંઈ પોઈન્ટમાં ને એવું બધું જવાની જરૂર નથી. એકદમ સિમ્પલ જ છે. હમણાં સમજાવું એટલે તમને સમજાઈ જશે. તો ચાલો, સાઇન થીટાની જગ્યાએ 30 અંશ હોય એટલે કે સાઇન 30 અંશ બરાબર 1/2, 1/2. કોસ 30 અંશ, તો કોસ 30 અંશ એટલે કે √3/2. અને ટેન છે એ સાઇન અને કોસનો ભાગાકાર છે, તો આ બંનેનો ભાગાકાર કરો તો ટેન 30 બરાબર મળશે 1/√3. એવી જ રીતે 45 અંશ માટે જોઈ લે. સાઇન 45 અંશ એટલે 1/√2. કોસ 45 એટલે પણ 1/√2. અને ટેન 45 એટલે આ બંનેનો ભાગાકાર. સરખા હોવાને કારણે ભાગાકારનો જવાબ શું આવશે? 1. સિમ્પલ. 60 અંશ માટે જોઈએ તો આને આપણે ઉલટાવી નાખવાનું છે, બીજું કાંઈ કરવાનું છે નહીં. કોસનું સાઇનની, સાઇનનું કોસની જગ્યાએ, બીજું કાંઈ કરવાનું નથી. અને આ છે એ આમ વ્યસ્ત થઈ જશે. તો 1/2 છે એની જગ્યાએ હવે આવી જશે √3/2. મિત્રો હું આ ખાલી રાખું છું 37 અંશ ને 53 અંશ, તમે નથી ભણેલા એટલા માટે. જે જાણ્યા છીએ એ પહેલાં મૂકી દે. કોસ 60 અંશ, તો કોસ 60 અંશ એટલે 1/2. અને ટેન 60 એટલે આ બંનેનો ભાગાકાર કરો તો જવાબ આવશે √3. 90 કે તો બાથી નહીં કરની, બસ આવડે જ છે. સાઇન 90 એટલે 1, કોસ 90 એટલે 0 અને ટેન 90 એટલે અવ્યાખ્યાયિત. બરાબર? કારણ કે 1/0 મૂકો તો એ પદ અવ્યાખ્યાયિત થઈ જાય, એમાં કઈ નવીન છે નહીં. હવે 37 અંશ અને 53 અંશ માટે કહું છું. તમે કાટકોણ ત્રિકોણ માટે આ બધું ભણી રહ્યા છો. તો કાટકોણ ત્રિકોણની અંદર આપણે વાત કરીએ તો એક ત્રિપુટી તમે ભણેલા છો. સર ત્રિપુટી એટલે શું? તો કે 3 એવી બાજુઓ છે કે જેના પાયથાગોરસનો નિયમ છે એ એકદમ સરળ બની જાય છે. કયો? તો કે આ સૌથી નાની બાજુ દેખાય છે એને આપણે 3 નામ આપીએ, આને 4 અને આને શું આપી દેવી? 5. અપાઈ જ જાય, કારણ કે 3 નો વર્ગ વત્તા 4 નો વર્ગ બરાબર 5 નો વર્ગ થઈ જાય. 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16, 9 ને 16 25, તો એ 5 ના વર્ગ બરાબર છે. તો આ ત્રિપુટી કહેવાય. અને આ ત્રિપુટીમાં તમે જુઓ 3 જે સૌથી નાની બાજુ છે એની સામેનો ખૂણો સૌથી નાનો હોય ને એ કેટલા અંશનો હોય? 37 અંશનો. તો હોશિયાર વિદ્યાર્થી તો ફટાફટ કરવા માંડ્યા હશે કે સાઇન 30 સામેની બાજુના છેદમાં કર્ણ. તો સામેની બાજુ એટલે સાઇન 37, તો સાઇન 37 એટલે સામેની બાજુ કોણ છે? 3 અને કર્ણ છે 5. તો સાઇન 37 નું મૂલ્ય મળશે તમને 3/5. કોસ થીટા બરાબર પાસેની બાજુના છેદમાં કર્ણ, તો પાસેની બાજુ 4, કર્ણ 5. તો અહીંયા જવાબ આવ્યો 4/5. ટેન 37 અંશ, ટેન થીટા બરાબર સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, તો જવાબ આવશે 3/4. પણ સર અમારે યાદ કેમ રાખવું? નાની બાજુ સામે નાનો ખૂણો, નાની બાજુ સામે નાનો ખૂણો, નાની બાજુ સામે નાનો ખૂણો,
એવી જ રીતે આપણે મોટી બાજુની વાત કરીએ તો અહીંયા જે ખૂણો બનશે આ તો 90નો જ છે, તો 37ની સામે જે ખૂણો બને એ કેટલાનો બને? 53 અંશ. બીજો એક લઘુકોણ છે એ 53 અંશનો, કારણ કે આ બંને સરવાળો કરો 90 થવો જોઈએ. તો આ 53 અંશ છે. હવે આના માટે સાઈન, તો સામેની બાજુ કોણ થઈ ગઈ? 4 અને કર્ણ 5. તો આમાં ઉલટાવી નાખવાનું, બીજું કાંઈ કરવાનું નથી. 4/5. ચાલો, કોસ 53, આ જે 53 અંશ છે એની પાસેની બાજુ 3 અને કર્ણ 5. 3/5 અને tan 53 માટે સામેની બાજુ 4 થઈ જશે અને પાસેની બાજુ 3, તો જવાબ આવશે 4/3. ક્યાં આમાં કાંઈ લેવાનું હતું જ નહીં. એકદમ સિમ્પલી આપણને આ બધા ખૂણા માટે યાદ રાખવાની જરૂર નથી. આ તો આપણને 10મા ધોરણ વખત ના આવડે છે. 37 અને 53 માટે ત્રિપુટી યાદ છે. 3, 4, 5. નાની બાજુ નાનો ખૂણો, મોટી બાજુ મોટો ખૂણો. નાની બાજુ સામે નાનો ખૂણો, મોટી બાજુ સામે મોટો ખૂણો. યાદ રહી જશે. તો એના ઉપરથી બની જશે સિમ્પલી. હવે આપણે ત્રિકોણમિતિ નિત્યસમો પણ ભણ્યા હતા, એની વાત કરી લઈએ હારવાર. નિત્યસમ નંબર 1, sin સ્ક્વેર થીટા વત્તા cos સ્ક્વેર થીટા બરાબર 1. sin સ્ક્વેર થીટા વત્તા cos સ્ક્વેર થીટા બરાબર 1 ભણેલા છે. sec સ્ક્વેર થીટા માઇનસ tan સ્ક્વેર થીટા બરાબર 1 અને cosec સ્ક્વેર થીટા માઇનસ cot સ્ક્વેર થીટા બરાબર 1. કેટલાકને તો એમ થતું હોય છે કે સાહેબ ત્રિકોણમિતિમાં બહુ ઊંડા ઉતરી ગયા છે. કાંઈ નથી, આ તો બેઝિક છે અને આ આવશે જ બરાબર. જો તમને એમ લાગતું હોય કે આમાં આપણું કાંઈ મગજ કામ કરતું નથી, 4-5 વખત ભલે લખવું પડે, શરૂઆત છે લખજો, પણ એક વખત મગજમાં બેસી જશે પછી નહીં જાય. અને ફિઝિક્સ ભણવા માટે આ બધું કમ્પલસરી કરવાનું છે, કારણ કે જો બાયોલોજી ગ્રુપ હશે ને તો મેથ્સ આવું કંઈ આવશે નહીં. મેથ્સનું કાંઈ ન આવે એટલે ફિઝિક્સમાં આવે એટલે તમને એમ થાય સર આ ક્યાંથી લાવ્યો, આ ક્યાંથી લાવ્યો. એટલે પહેલાં બેઝિક ગણિત તમારે વ્યવસ્થિત ભણી લેવાનું છે. હવે આપણે બે ખૂણાઓના સરવાળાવાળા ત્રિકોણમિતિ વિધેયના સૂત્રો જોઈએ. તો બે ખૂણાવાળા અને એ બંને ખૂણાનો શું છે? સરવાળો. ક્યાંક બાદબાકી હોય બરાબર, તો બાદબાકી અને સરવાળા બંને સમજી લેજો. ત્રિકોણમિતિ વિધેયના સૂત્રો આપણે જોવાના છે. તો sin a વત્તા b એનું સૂત્ર શું થઈ જાય? તો કે તમે જોજો, sin છે ને એને એકલું ગમતું નથી એટલે એ કોસને ભેળો રાખે. એટલે લખવાનું છે sin a cos b. વચ્ચે કેની નિશાની છે? તો કે પ્લસની. તો પ્લસ cos a sin b. પોતાના ખૂણાય બદલાઈ નાખે છો. અહીંયા a sin પાસે હતો, અહીંયા a કોની પાસે આવી ગયો? cos પાસે. તો sin a cos b વત્તા cos a sin b. sin a cos b વત્તા cos a sin b. તો sin a વત્તા b બરાબર sin a cos b વત્તા cos a sin b. ત્યાર પછી sin a માઇનસ b, કાંઈ નહીં, ખાલી નિશાની બદલો. sin a cos b માઇનસ cos a sin b. a અને b ખૂણા છે, બીજું કાંઈ નથી. રેડિયનમાં પણ હોઈ શકે અને અંશમાં પણ હોઈ શકે. cos a વત્તા b. cos છે ને ચાલો અવળીનો છે, એ કે મને એકલા જ ગમે, તો એના એક બાજુ રાખવાના, સાઈનના એક બાજુ રાખવાના. પ્લસ હોય તો કેવા કરી નાખવાના? માઇનસ. તો શું બનશે? cos a cos b. cos એમ કે મારી બાજુ એટલે cos a અને cos b ભેગા રહેશે. પ્લસ છે તો કેવા કરી નાખવાના? માઇનસ. તો cos a પ્લસ b હોય તો cos a cos b માઇનસ sin a sin b. કેટલું સિમ્પલ છે. cos a માઇનસ b હોય તો શું કરવાનું? તો કાંઈ નહીં, માઇનસનું શું કરી નાખો? પ્લસ કરી નાખો. તો cos a cos b માઇનસ છે એટલે પ્લસ. યાદ રાખજો, કોસમાં નિશાની બદલાવાની, સાઇનમાં બદલાવાની નથી. સાઇનમાં સાઇન અને કોસ ભેગા હોય, આમાં કોસ અને સાઇન ન ખાવ. પ્લસ sin a sin b. ચાલો tan વાળું, તો tan ની અંદર તો તમને એમ થાય સર આમ ભાગાકાર કરી નાખી ચાલે, પણ આપણે tan વાળું જ સ્વરૂપ લખવું હોય તો આખું સૂત્રની તારવણી કરવી, એના કરતાં
સીધે સીધું લખાવું છું, યાદ રાખી લેજો. tan a પ્લસ tan b એના છેદમાં 1 માઇનસ tan a tan b રહી જશે યાદ. tan a પ્લસ b હોય તો પેલા બેનો સરવાળો tan a પ્લસ tan b છેદમાં 1 માઇનસ tan a tan b. લેટ સ્ટાર્ટ. tan a માઇનસ b નિશાની બદલાઈ નાખો, પ્લસ છે અહીંયા માઇનસ કરી નાખો, માઇનસ છે અહીંયા પ્લસ કરી નાખો તો શું થશે? tan a માઇનસ tan b એના છેદમાં 1 પ્લસ tan a tan b. તો આ સૂત્ર હતા બે ખૂણાઓના સરવાળા કે બાદબાકી વાળા ત્રિકોણમિતિ વિધેયના સૂત્રો. તો એટલે યાદ રહી ગયા છે. હજી પણ આપણે થોડાક સૂત્ર જોઈએ આગળ, બસ એટલું છો, બહુ જાજુ નથી, ચિંતા ન કરતા. ચાલો તો જોઈએ થોડાક ખાસ સૂત્રો. sin a વત્તા sin b. હવે પહેલા તો અહીંયા આવી જાઓ. સૂત્ર હતું sin a પ્લસ b એટલે કે ખાલી ખૂણાનો સરવાળો હતો. હવે ત્રિકોણમિતિ ગુણોત્તર અંદર આવી ગયો એટલે કે sin a પ્લસ sin b છે. તો હવે એનું કઈ રીતે થાય એ જોઈ લે. a અને b બે અલગ અલગ ખૂણા છે. હવે આનું સૂત્ર કઈ રીતે બને છે તો કે આગળ શું લગાડી દેવાના? બે. sin a પ્લસ b અને એના છેદમાં શું થઈ જશે? 2. તો લખી નાખીએ sin a પ્લસ b એના છેદમાં 2. તો કોસ ને પાછું ખોટું ન લાગવું જોઈએ, પણ એ કે મારે માઇનસ રાખ, તો a માઇનસ b એના છેદમાં 2. સૂત્ર શું બન્યું? sin a વત્તા sin b બરાબર 2 sin a પ્લસ b એના છેદમાં 2 અને cos a માઇનસ b ના છેદમાં 2. યાદ રાખવા માટે સીધું કહી દઉં, s પ્લસ s પ્લસ s બરાબર 2ac. યાદ રહી જશે. s પ્લસ s બરાબર 2ac. s અને c જ્યારે લઈએ એમાં s માં સરવાળો કરવાનો, c માં બાદબાકી કરવાની, ભાગ્યા શું કરી નાખવાના? 2, કારણ કે આગળ આપણે 2 લીધા છે એટલે. ચાલો sin a માઇનસ sin b, આગળ તો 2 આવશે જ. હવે આમાં માઇનસ આવી ગયું તો ઊંધું કરી નાખવાનું. અહીંયા સાઇન પહેલા લીધા, અહીંયા કરી લઈ cos a પ્લસ b એના છેદમાં 2 અને sin a માઇનસ b એના છેદમાં 2. તો આમાં ટૂંકમાં બનાવવું હોય તો શું બની શકે? s માઇનસ s બરાબર 2 ના 2 cs બની જશે. તો s પ્લસ s બરાબર શું આવ્યું? 2sc અને s માઇનસ s બરાબર શું આવ્યું? 2cs. ત્યાર પછી cos a વત્તા cos b એટલે કે 2 cos a પ્લસ b એના છેદમાં 2 અને cos a માઇનસ b એના છેદમાં 2. તમે જોયું cos છે થોડોક આમ તોફાની છે. cos વાળો હોય ને તો સાઇન ને ઘડવા જ ન દેજો. cos a વત્તા cos b છે તો શું થઈ જશે? 2 cos a પ્લસ b એના છેદમાં 2 અને cos a માઇનસ b એના છેદમાં 2. તો જોયું તમે c પ્લસ c બરાબર 2cc. 2cc. cos a માઇનસ cos b. તો હવે એ માઇનસ આવી ગયું તો સાઇન વાળા કે હવે તારું કઈ હાલશે નહીં, અમે કે એમ થાય તો એ પાછા કે તો માઇનસ આગળ લગાડવું પડશે. તો -2 sin a પ્લસ b ના છેદમાં 2 અને ફરી પાછું sin a માઇનસ b ના છેદમાં 2. ખાસ ધ્યાન રાખજો, એ માઇનસ નિશાની આગળ આવે છે. તમને એમ થાય સર આ બધા સૂત્રો ક્યાંથી આવે? આ બધા સૂત્રોની ધારવણી છે એ થઈ શકે છે, એકદમ ઇઝીલી થઈ શકે છે. મેથ્સવાળા સ્ટુડન્ટ્સને તો આવશે, પણ બાયોલોજીવાળા સ્ટુડન્ટ છે યાદ રાખવાની કોશિશ કરશે. cos a માઇનસ cos b એટલે કે c માઇનસ c આવે ત્યારે -2ss. તો એક વખત ફરીથી મારી સાથે સાથે બોલજો, s પ્લસ s ઇઝ ઇક્વલ ટુ sc.
s plus s is equal to 2sc, s minus s is equal to 2cs, s minus s બરાબર 2cs બરાબરમાં મજા આવી નહીં. c plus c બરાબર 2cc, c plus c બરાબર 2cc, c minus c બરાબર minus 2ss, c minus c બરાબર minus 2ss. યાદ રહી જશે. એકદમ ઇઝી સૂત્રો. અહીંયા આપણે ત્રિકોણ વિધેયવાળો પોર્શન છે પૂરો કરીએ. નેક્સ્ટ વર્કની અંદર વિકલન વિશે થોડીક માહિતી આપણે જોશું અને બની શકે તો નેક્સ્ટ વર્કની અંદર આ જે ત્રિકોણમિતીય વિધેયો વિશે આપણે માહિતી લીધી છે એ માહિતીના ઉદાહરણો દાખલાઓ છે જોશું, જેથી કરીને આપણા મગજની અંદર આ થિયરીનો ઉપયોગ શું થાય છે તે બેસી જાય. તો મિત્રો આપણે